चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते। तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुस्तुते देवी प्रणमामि हरिप्रिये। नमो पादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी विशेषान्यवादी पश्यत् दिशतारिणी श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा कृष्ण ने प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 14મો અધ્યાય, જેનું નામ છે ગુણત્રય વિભાગ યોગ અથવા તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો. આપણે જાણીએ છીએ કે આ ભૌતિક પ્રકૃતિમાં 3 ગુણો છે, જે છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે આપણે કેવી રીતે આ 3 ગુણોથી બંધાઈ જઈએ છીએ અને એ બંધાવાના કારણે આપણી વિચાર સ્થિતિ, આપણી મનસ્થિતિ અને આપણી વિચારવાની પ્રક્રિયાને બધી કેવી રીતે થાય છે અને કેવા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ બતાવશે કે 3 ગુણોના અસર હેઠળ આપણને કેવી રીતે આપણે આપણી લાઈફસ્ટાઈલને બધી જીવીએ છીએ. પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ પણ બતાવશે કે આપણે કયા ગુણોમાં જીવીએ છીએ એની આપણને પારખી કેવી રીતે શકીએ, અથવા એની ટેસ્ટ શું છે, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે આમાં. અને પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ કહેશે કે આ 3 ગુણોમાં જે પ્રમાણે આપણે આપણું જીવન કાઢીએ છીએ તો આપણી આગલી ગતિ શું થાય છે, એટલે આગલો જન્મ આપણને ક્યાં અને કેવી રીતે મળે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં બતાવે છે. અને પછી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૌથી સરસ મજાનો જવાબ આપશે કે આ ભૌતિક પ્રકૃતિને આપણે કેવી રીતે ઓળંગી શકીએ અથવા એના ઉપર આપણે કેવી રીતે ગુણાતીત થઈ શકીએ, તો એનો પણ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપશે આપણને. તો એ બધું ચીજ આપણને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે. અને આ અધ્યાય ભગવાન પહેલા શ્લોકથી શરૂ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે ફરીથી કહીશ. એટલે કે આ શ્લોકને આપણે 3 તબક્કામાં માટે ડિવાઈડ કરીએ. સૌપ્રથમ જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ, એટલે આપણા માટે પણ એ બહુ જરૂરી છે. આપણે અત્યાર સુધી ઘણું બધું આપણે જ્ઞાન મેળવ્યું 13 અધ્યાય સુધી, અને આ બધા જ્ઞાનોમાંથી સર્વશ્રેષ્ઠ આ અધ્યાયમાં આપણને જ્ઞાન મળશે. શું કામ એ સર્વશ્રેષ્ઠ? તો કે ભાઈ આપણે બધા અત્યારે ત્રિગુણી માયાના હેઠળ છીએ અને બધા આપણે ત્રિગુણી માયાના આપણે હેઠળ આવીને કેટલું બધું સંઘર્ષ કરીએ છીએ, કેટલું બધું આપણે જીવનમાં આપણે અલગ અલગ રીતોનો આપણે પ્રોબ્લેમ, ડિફિકલ્ટીઝ આ તે બધાનો આપણે સામનો કરીએ છીએ. આપણે ઓળખી નથી શકતા, આપણે પારખી નથી શકતા કે કેવી રીતે આ બધું ચીજ થાય છે. તો આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટીકરણ કરે છે આમાં. એટલા માટે આપણે કહી શકીએ કે આપણે મનુષ્ય જીવન મળેલું છે, આ આપણા મૃત્યુલોકમાં આપણે જીવીએ છીએ, તો આપણી એક ડ્યુટી છે જાણવા જેવી કે આપણે કેવી રીતે આ ત્રિગુણી માયાના હેઠળ આવીએ છીએ અને એમાંથી ઓળંગવાનો અથવા એનાથી બહાર નીકળવાનો રસ્તો શું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન.
પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા છે. પરમ સિદ્ધિ એટલે કે શું? ભગવાનની પ્રાપ્તિ કરવી, ભગવાનના ધામમાં જવું, કે જેથી કરીને ફરીને ફરીથી આ મૃત્યુ લોકમાં આપણે જન્મ ન લેવું પડે. હોઈ શકે મનુષ્ય જન્મ મળે ન મળે, આપણને ખબર નથી કઈ. એટલે કે આમાંથી બહાર નીકળવા માટે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે બહાર નીકળવા માટે આપણે સિદ્ધિ પામવાની એટલે કે ભગવાનના ધામમાં આપણે જવાનું છે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને જાણીને. શેને જાણીને? તો કે આ આખું જે સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે એ જાણીને. એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણ બધા આપણને જ્ઞાન આપી દીધું ને આપણે એને ખાલી થિયોરિટિકલી આપણને મળેલી છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પ્રેક્ટિકલી પણ કહે છે કે ઘણા બધા મુનિજનોએ પૂર્વમાં આ બધી પરમ સિદ્ધિ પામ્યા છે આ જ્ઞાન જાણીને. અને પછી કહે છે કે તે વિશે હું ફરીથી કહીશ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કેમ એમ કહે છે કે આ બધું જ્ઞાન જે છે હું ફરીથી કહીશ? તો આપણે આગલા અધ્યાયમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રિગુણી માયા વિશેનું જ્ઞાન આપણને સંક્ષિપ્તમાં 1-2 શ્લોકમાં અલગ અલગ અધ્યાયમાં આપેલું છે. એટલા માટે આપણે ત્યારે હોઈ શકે એની કેચ ન કરી શકીએ. તો એટલા માટે હું ફરીથી અત્યારે આપણે જેમ કે કયા શ્લોકમાં કયા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાન આપેલું છે એ આપણે આ રીતે રેફરન્સ તરીકે લઈ શકીએ. બીજા અધ્યાયમાં જેમ કે 45માં શ્લોકમાં છે, ત્રીજા અધ્યાયમાં 5મા, 27, 29 અને 33મા શ્લોકમાં આનું વર્ણન છે ત્રિગુણી માયાનું. ચોથા અધ્યાયમાં 11 અને 23મા શ્લોકના આનું વર્ણન છે, અને 7મા અધ્યાયમાં 12મા અને 14મા શ્લોકમાં આનું વર્ણન છે ત્રિગુણી માયાનું. એટલે કે આ બધાના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટચ એન્ડ ગો અથવા તો થોડું પાર્ટમાં કરીને આપણને આ ત્રિગુણી માયા વિશેનું જ્ઞાન આપેલું છે. હવે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાન આવરી લઈને એક સાથે આપણી સમક્ષ અહીંયા પ્રસ્તુત કરે છે આપણે. એટલે કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એટલા માટે કહે છે બધા જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. કારણ કે આ ત્રિગુણી માયાને જો આપણે પાર કરી લઈએ ને તો આપણો બેડો પાર થઈ ગયો. એના વગર આપણે છે ને ક્યાંય આપણે કોઈ જાતની કોઈ સિદ્ધિ કે આપણને પ્રાપ્ત થઈ શકવાની જ નથી. સૌથી પહેલા તો આ ત્રિગુણી માયાને જ આપણે આપણા હેઠળ લાવવાની છે. અત્યારે શું છે? આપણે એના હેઠળ છીએ, આપણે એના નોકર છીએ. ઈ જેમ આપણને નચાવે છે કઠપુતલીની જેમ આપણે નાચ્યા કરીએ છીએ. પણ જો એકવાર આપણે એને ઓળંગી જઈએ તો પછી આપણે એકદમ સરસ રીતે આપણે મૃત્યુ લોકમાંથી આપણે આપણો સદાને કાળ માટે આપણે ફરીથી પાછું આપણે આવવું ન પડે. એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે આ જ્ઞાનમાં સ્થિર થવાથી. હવે એના બેનિફિટ વર્ણવે છે, કેરેક્ટરિસ્ટિક્સ એટલે લાક્ષણિકતાને બધું વર્ણવે છે. જે ભગવાનની એક આગવી સ્ટાઇલ છે આપણે કે જે જ્ઞાન દેવા પહેલા આપણને શું ફાયદા થશે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા જણાવી દે છે. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ સ્વભાવને પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે અને ન તો પ્રલયના સમયે વિચલિત થાય છે. આપણે જાણીએ છીએ આ મૃત્યુલોક પણ અમુક કાળ માટે છે. હોઈ શકે એ કાળ બહુ લાંબો હોય, આપણા વિચારવાની બહાર પણ હોય, પણ એનું પણ પ્રલય થવાનું છે, ફરીથી પુનઃસર્જન થવાનું છે. એટલે કે આ બધાના ચક્કરમાંથી જો આપણે છૂટવું હોય એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એનું પહેલા જ આપણને આ રિઝલ્ટ અથવા ફાયદો અથવા જે બેનિફિટ જે છે એ આપણને બતાવી દે છે કે જો આ જ્ઞાનમાં આપણે સ્થિર થઈ જશું, આ જ્ઞાનને જો આપણે સમજી જશું તો ભગવાનની પ્રકૃતિ પામી શકશું. એટલે કે ભગવાનના દિવ્ય ધામમાં આપણે પહોંચી શકશું. અને એકવાર જો ત્યાં આપણે પહોંચી ગયા તો ફરીથી આપણે આ મૃત્યુલોકમાં આવવાની જરાય જરૂર નથી. સરસ રીતે આપણે મુક્ત આત્મા થઈ જશું અને ભગવાનના ધામમાં આપણે એમના સાનિધ્યમાં રહી શકશું આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે ચોથા શ્લોકમાં કહે છે હવે અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રિગુણી માયા વિશેનું એકદમ શરૂઆતથી જ્ઞાન દેવાનું શરૂ કરે છે. તો ચોથા શ્લોકમાં કહે છે હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે અને હું તેમનું બીજ પ્રદાતા પિતા છું. આપણે 3 પ્રકારે આપણે જન્મ થઈ શકે કોઈ પણ જીવનો. ક્યાં 3 પ્રકારે થઈ શકે? કોણ મને કહેશે? હરે કૃષ્ણ. અહીંયા થોડું ઘણું પિક્ચરથી બી આપને સમજાઈ જાય. કોઈ આઈડિયા? અક્ષય પ્રભુજી, 3 પ્રકારે જન્મ થઈ શકે દરેક જીવનો. મહેશ પ્રભુજી, દીપ્તિ માતાજી. પશુ પક્ષીના તો મનુષ્ય. ઓકે, પણ કયા પ્રકાર કયો છે? કેવી રીતે જન્મ પામે છે? ઓકે, ચાલો લઈએ આપણે. તો
જે પ્રમાણે દીપ્તિ માતાજી કીધું પશુ પક્ષી ને એવી રીતે, તો ઘણા જીવ હોય છે ને એ ઈંડામાંથી જન્મે છે, ઘણા જીવ આપણે વીર્યમાંથી જન્મે છે, જેમ કે આપણે મનુષ્ય લોકો, અને ઘણા જીવ શું હોય છે સ્વયં સ્ફુરિત હોય છે, જેમ કે ઘાસનું તણખલું ઉગી નીકળવું, બિલાડીનો ટોપ ઉગી નીકળવો. એટલે કે આ 3 રીતે આપણે જીવ પ્રકૃતિ એટલે કે એક્ઝિસ્ટન્સમાં આવે છે આપણે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ આ કહે છે જન્મ દ્વારા સંભવ બનાવાય છે, અને એમાં પછી આપણે આત્માનું નિરૂપણ થાય છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનું જે બીજ પ્રદાતા પિતા હું છું. એટલે કે એમાં જે આત્મા જે પ્રવેશ કરે છે એ ક્યાંથી આવે છે, તો કે પરમાત્માથી આવે છે. અને એ જે બીજ રોપણ જે ભગવાન શ્રી કૃષ્ણ કરે છે એ એમના હાથેથી જ થાય છે. એટલે કે અહીંયા આપણને સમજી શકીએ છીએ કે આપણે 3 પ્રકારે બધા અલગ અલગ જીવોનું આ સૃષ્ટિમાં આપણે એક્ઝિસ્ટન્સ થાય છે. અને પછી જ્યારે ભગવાનની જે પરાશક્તિ જે છે એટલે કે આત્માનું એમાં જ્યારે નિરૂપણ થાય છે એ પર્ટિક્યુલરલી દેહમાં, એ શરીરમાં, અને ત્યારે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનો બીજ પ્રદાતા પિતા છું. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે સર્વ યોનિઓ એટલે કે ડિફરન્ટ ટાઈપના યોનિઓને બધી જે હોય છે એ કેવી રીતે એક્ઝિસ્ટન્સમાં આવે છે, અને કેવી રીતે એ ભગવાન શ્રી કૃષ્ણ એનું બીજ પ્રદાતા પિતા છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં કહે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. એટલે કે આ જે પ્રકૃતિ, જે નેચર, એન્વાયરમેન્ટ જે આપણને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, એ 3 ગુણોની બનેલી છે. ક્યાં છે 3 ગુણો? તો કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, એટલે કે પહેલા આપણે જીવ જાણી લીધો કે કેવી રીતે એક્ઝિસ્ટન્સ આવ્યો, ઈંડામાંથી આવ્યું, વીર્યમાંથી આવ્યું કે સ્વયં સ્ફુરિત છે આપણે, પછી એમાં આત્માનું નિરૂપણ થયું આપણે. એટલે કે હવે એ જીવ ક્યાં જાય, તો કે આ મૃત્યુ લોકમાંની જે પ્રકૃતિ જે છે એના સંસર્ગમાં આવે છે, એના કોન્ટેક્ટમાં આવે છે, એના ટચમાં આવે છે. અને ત્યારે હે મહાબાહુ અર્જુન, તે આ ગુણોથી બંધાઈ જાય છે. બસ. એટલે કે જેવો એઝ સૂન એઝ ઇટ કમ્સ ઇન કોન્ટેક્ટ, એટલે કે જેવો એ સંસર્ગમાં આવે છે તરત ને તરત આ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જાય છે. એક ક્ષણ પણ આપણે કહી શકીએ કે ત્રિગુણી માયાના પ્રભાવથી છટકી નથી શકતો, બહાર નીકળી નથી શકતો આપણે. એટલે કે તરત ને તરત ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જાય છે, જેવી રીતે જીવ આ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે. હવે ઘણા લોકો એમ પૂછે કે ભાઈ આ ત્રિગુણી માયા જે છે આપણે, ભગવાને આ ત્રિગુણી માયા બનાવી શું કામે હશે? પ્રશ્ન થાય કે નહીં આપણને? કારણ કે આપણે બધા ત્રિગુણી માયા હેઠળ જ આપણે ફસાયેલા છીએ. કેવા, જેમ આ ફોટામાં બી દેખાડે છે, કઠપુતલીની જેમ આપણે બધા નાચ્યા કરીએ છીએ. આ ત્રિગુણી માયા છે આપણે, આ બધા આપણે છીએ. અને એના નિયંતા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ. એટલે સેજે આપણને પ્રશ્ન થાય કે જો આટલો આપણે સંઘર્ષ કરવો પડતો હોય અને આપણે તરત ને તરત એના સંસર્ગમાં આવીને જ આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જઈએ, તો પછી ભગવાને આવી ત્રિગુણી માયા બનાવી શું કામ? થાય કે નહીં પ્રશ્ન? હા કે ના? તો આપણે આગળ જાણીએ, નહીં તો પછી રહેવા દઈએ. તો આના સંદર્ભમાં આપને શું લાગે છે, ભગવાને શું કામ બનાવી હશે આ ત્રિગુણી માયા? ત્રિગુણી માયા એ જયારે જીવ ત્યારે પેલા સનાતન ધામમાં જ હતો, પણ જે બાળકને એક માતાની જરૂર હોય, અને બાળકને માતાની જરૂર હોય તો એ નાનું બાળક હોય ત્યારે એને કોઈ વસ્તુ એમ લગાવવું હોય, કોઈ વસ્તુ રમવાનું હોય, લગાવવું હોય, એ માટે ભગવાન એના માટે તે વ્યવસ્થા કરેલી. ઓકે, સરસ અક્ષય પ્રભુજી. બીજા કોઈ જવાબ આપણી પાસે? હરે કૃષ્ણ. પ્રદીપ પ્રભુજી. આપણને દુઃખ લોકમાં મોકલવા માટે સ્વતંત્રતા આપી છે, અને સાથે બ્રેક તરીકે કદાચ આ ત્રિગુણી માયા. બરોબર, સરસ પ્રભુજી. અક્ષય પ્રભુજી આપનો બી જવાબ બરાબર છે. અક્ષય મહેશ પ્રભુજી આપનો બી જવાબ બરાબર છે. તો ડેફિનેટલી સૌ પ્રથમ તો પહેલા છે ને આપણને આત્મા તરીકે એટલે કે જીવ તરીકે ભગવાને આપણને થોડી ઘણી સ્વતંત્રતા આપેલી છે, થોડી ઘણી છૂટછાટ આપેલી છે, કે જેવું આપણે આ પ્રકૃતિના સંસર્ગમાં આવીએ ને આપણે એને માણવા માટે આપણને આપેલી છે. હવે જેમ બાળક હોય, બાળકને આપણે હોસ્પિટલમાંથી ઘરે લઈ આવીએ તો આપણે એના માટે કેવું સરસ મજાનું ઘોડિયું તૈયાર કરીએ, ઘોડિયા ઉપર રમકડું રાખીએ, ઘૂઘરો રાખીએ, ઝાંઝર રાખીએ, અને કેવી રીતે એમ બધું રાખીએ, કંઈક ને કંઈક અલગ અલગ પ્રકારના બધા અવાજ ને બધું થાય. કારણ કે જો બાળક ઘોડિયામાં પડ્યું રહે તો પછી રોવે ત્યારે શું અવાજ સાંભળીને ઘણીવાર પોતે ચૂપ થઈ જાય. ક્યારેક શું પછી આપણે અવાજ બીજી પ્રકારથી સાંભળે તો એને કંઈક કોઈ ચીજની યાદ આવે કે એવું કંઈક થાય, અને એ રીતે આપણે ઈશારો કરે કે કંઈક કરે
એટલે કે આવી રીતે આપણને જે સ્વતંત્રતા આપેલી છે ને, એ સ્વતંત્રના કારણે જેમ કે બાળકને પણ કંઈક ને કંઈક રમવા માટે રમકડું કે કંઈક જોવે, તો આપણને પણ એ સ્વતંત્રતા માટે આપણને ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયા બનાવીને આપેલી છે કે જેવું જેમ બાળક ઘોડિયામાં આવે ને એના ઉપર રમકડું ને બધું ઘોડિયું ને તૈયાર જ હોય, એવી રીતે બાળક જેવું આ પ્રકૃતિના સંસર્ગમાં આવે એટલે કે માતાના રૂપમાં, જે મહેશ પ્રભુજીએ કીધું ને આપણને, અક્ષય પ્રભુજીએ કીધું ને આપણને કે માતાએ બાળકનું કેટલું સરસ ખ્યાલ રાખતી હોય. એ જરાક રોવે કરે તો તરત એને રમકડું આપીને ચૂપ કરે, વધારે રોવે તો સમજે કે ચાલો એને ભૂખ લાગી છે, અને હજી કંઈક આમ સળવળે તો સમજી જાય કે ચાલો કંઈક એને સુસુપોટી કર્યા લાગે છે. કેવું સરસ રીતે માતા ખ્યાલ રાખતી હોય. તો એવી જ રીતે પ્રકૃતિના એટલે કે એક ખોળો છે આપણને, ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને પ્રકૃતિના ખોળામાં સોંપી દે છે, જે આ ત્રિગુણી માયાની બનેલી છે. આપણને આપણા માટે એક ટાઈપનું આ ઘોડિયું છે આપણે, અને એ ઘોડિયાનો આપણે એ પ્રમાણે આપણે માણીએ છીએ, અથવા તો એ પ્રમાણે અલગ અલગ ઈચ્છાઓને બધું આપણે કેળવીએ છીએ. એટલે કે એક રીતે કહી શકીએ કે આ પ્રકૃતિ છે આપણી માતા છે આપણે, અને એ આપણા માટે એક ઘોડિયું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે આપણને આપણ ત્રિગુણી માયામાં આ રીતે ત્રણ ભાવોને બધું કેળવેલું છે. જેમ આપણે અલગ અલગ આઈટમ રમકડા કેમ લાવીએ, કોક રમકડામાં લાઈટ થતી હોય, કોક રમકડામાં અવાજ થતો હોય, કોક રમકડું ખાલી એમને હલતું ડુલતું હોય અને ખાલી એક્શન કરતું હોય. એવી જ રીતે અલગ અલગ ટાઈપના આપણને કહી શકીએ કે એવી રમકડા આપણે આપેલા છે. હજી એક બીજી રીતે આપણે સમજીએ, જેમાં આપણે માની લો આપણે લેપટોપ અથવા કમ્પ્યુટર લેતા હોઈએ. હવે એ લેપટોપ અને કમ્પ્યુટરમાં જો માની લો કોઈ સોફ્ટવેર ન નાખેલું હોય તો એ આપણને લેપટોપ અથવા મોબાઈલ કઈ કામમાં આવે? કઈ કામમાં ન આવે. આપણે ખાલી એક આપણે કહી શકીએ કે પેપર વેટ જેવું થયું અથવા તો ડબલું થયું, જો એની અંદર કોઈ સોફ્ટવેર જ ન હોય તો. આ જે ત્રિગુણી માયા જે છે ને, એ ભગવાનનું એક સોફ્ટવેર છે. આપણે જેમ આજની તારીખમાં કેમ લેપટોપ ને એમાં વિન્ડોઝ ને બધું હોય, એમાં વર્ડ, પાવર પોઈન્ટ, એક્સેલ ને બધું હોય, 3 ભાગ હોય, એવી રીતે વિન્ડોઝના, એવી જ રીતે પણ ભગવાનના સોફ્ટવેરના 3 ભાગ છે. આપણે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે આગળ, એક એક ગુણ કરીને આપણને કહેશે કે 6થા શ્લોકમાં કહે છે, હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો એટલે કે જ્ઞાન આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મથી મુક્ત કરનારો છે. કારણ કે ડેફિનેટલી જો જ્ઞાનમાં જે માણસ આમાં સત્વગુણમાં જીવતો હોય એ ડેફિનેટલી પાપ કર્મોમાં પ્રવૃત્ત થાય નહીં. એટલા માટે એને પાપ કર્મોથી મુક્તિ મળી શકે છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એટલે કે એ જ્ઞાનના પ્રભાવને કારણે એટલીસ્ટ પાપ કર્મમાં અથવા તો એવા કોઈ નેગેટિવ કર્મોમાં પ્રવૃત્ત નથી થતો, તેથી એ કરીને એને થોડું ઘણું સુખ અને શાંતિ મળે છે. હવે એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે કે ભાઈ કેવી રીતે આપણામાં પ્રવૃત્ત થઈએ છીએ. જેમ કે સાત્વિક ગુણ, માની લો કોઈ સાત્વિક ગુણમાં જીવે છે તો એના મનમાં બધા વિચારો તો આવવાના જ છે, કારણ કે મન એવું છે કે એમાં વિચારો આવ્યા વગર રહે નહીં. તો એમાં આપણે શું છે, સારા વિચારો અને ખરાબ વિચારો બધા આવે છે. પણ જેને આ સાત્વિક ગુણમાં જીવતો એટલે કે આ બધું જ્ઞાન પ્રાપ્ત થયેલું છે, આત્મા જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન, તો એ ખરાબ વિચારોને ત્યાં ને ત્યાં જ રોકી રાખે છે, ત્યાં જ એક બેરિયર બનાવી લે છે, ત્યાં જ એક પાળ બાંધી લે છે અને એને આગળ વધવા દેતો નથી. અને સારા વિચારોને આગળ વધવા દે છે, એટલે કે એની સાથે પછી એમાં લાગણી જોડાય છે. પહેલા વિચાર એટલે કે થોટ્સ પ્લસ લાગણી એટલે ઇમોશન્સ ઇઝ ઇક્વલ ટુ એક્શન. આપણે એટલે કે પછી અલગ અલગ કાર્યમાં એમાં પ્રવૃત્ત થાય છે અને એની ઈચ્છાને આગળ વધારવા માટે અલગ અલગ એ રીતે કાર્ય કરે છે. પણ એ શું, સારા વિચારોને જ આગળ વધારે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે રજોગુણમાં કેવી રીતે એનો પ્રભાવ પડે છે એ કહે છે. તો 7મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ, આ મેળવી લો, ઓલું મેળવી લો, અહીંયા વયો જાઓ, આ વયો જાઓ, ઓલી ચીજ આમ કરી લો, આને આમ કરી લો, કાંઈક ને કાંઈક ઈચ્છાઓ ચાલતી જ હોય છે. તથા તૃષ્ણાને કારણે એટલે કે શું, એની તરસ छिपाતી જ નથી. હજી એક નવું મોડલ આવ્યું નથી ત્યાં તો ચાલો હવે મારો બેકાર થઈ ગયો છે મોબાઈલ, બીજો મોબાઈલ લેવો છે. ભલે મોબાઈલ ચાલતો હોય, સારું એવું કામ આપતો હોય, તો પણ શું ના. એટલે કે આવી જ રીતે કન્ટિન્યુઅસલી તરસ બી छिपाતી નથી. અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધ થઈ જાય છે. એટલે સકામ કર્મ શું કામ એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કારણ કે એવી કંઈક ને કંઈક એની ઈચ્છા છે જે શરીર તૃપ્તિ માટે છે, અથવા ઇન્દ્રિય ભોગ માટે છે, અથવા ભૌતિક દુનિયાનું એને સુખ સગવડ ને બધું માણવું છે. એટલા માટે સકામ કર્મથી બંધ થઈ જાય છે. તો આમાં પણ એ જ રીતે છે, આપણે સારા વિચારો અને ખરાબ વિચારો ડેફિનેટલી આવવાના છે આપણા મનમાં. બને ત્યાં સુધી સારા વિચારો આગળ વધારવાની કોશિશ કરે છે, પણ શું, એની તૃષ્ણા વધારે હોય છે, એટલે કે તરસ વધારે હોય છે, અને તરસ ક્યારેય छिपाતી નથી. એટલે કે થોડા ઘણા આપણે કહીએ ને કે ભાઈ આપણે ઓલું કઈ કહેવત છે ને, આપણે ઓલાની સાથે ભીનું બી સંકેલાઈ જાય, એવી ટાઈપની કંઈક મને કહેવત યાદ નથી આવતી અત્યારે, કોઈને યાદ હોય તો કહી શકે છે.
એટલે કે થોડા ઘણા ખરાબ વિચારો બી સાથે સાથે કેરી ઓવર થઈ જાય છે એમાં. હવે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો એક માણસની ઈચ્છા થઈ કે ભાઈ મારી પાસે અત્યારે એક નાની સેન્ટ્રો ગાડી કે છે, હવે બીજાની કોઈકની જોઈને એને મર્સિડીઝ ગાડી લેવાની ઈચ્છા થઈ. હવે જોવે છે કે ભાઈ પોતાનું બજેટની બહાર છે થોડું ઘણું, અને થોડું ઘણું એ વિચારે છે કે ભાઈ ચાલો અત્યારે મારી પાસે આટલા રૂપિયા છે, આટલા તૂટે છે, પણ ત્યાં કોઈક આવીને સલાહ આપે એમાં શું છે, તારે તો લેવી જ જોઈએ મર્સિડીઝ, તારા સ્ટેટસ પ્રમાણે તો અત્યારે આ જ છે તેમ છે, ચિંતા શું કામ કરસ, માર્કેટમાંથી તો લોન ને બધું મળી જશે. એટલે કે પછી લોન લે છે અને એવી રીતે કરીને ઈએમઆઈ ને બધું શરૂ થઈ જાય છે. હવે લોન લીધી, બધું કર્યું, ત્યાં માની લ્યો કંઈક એનું કોઈ કારણસર કંઈક જોબમાં એને વાંધો આવ્યો કે એના બિઝનેસમાં કંઈક થોડું ડાઉન સાઈડ આવ્યું, એટલે કે પછી શું થોડા ઘણા આડાઅવળા કામ બી કરે, એટલે કે કંઈક ને કંઈક ખરાબ કામ બી એમાં સાથે સાથે પ્રવૃત્ત થઈ જાય. કારણ કે શું કામ હે, તો કે એની હજી તરસ તો છે જ, તરસ छिपाણી નથી, ખાલી મર્સિડીઝ લઈને તો પોતે રહી ન શકે ચૂપચાપ, તરત ને તરત કાઢી નાખે તો નુકસાન બી જાય અને બધા કે શું ફાયદો થયો આવી રીતે આમને. એટલે કે પછી એને હપ્તા ભરવા ને બધું કરવું છે, પ્રેશર છે, એટલા માટે પછી આવી રીતે કંઈક ને કંઈક થોડા આડાઅવળા કામ કે કંઈક કરે અથવા ખરાબ વિચાર એવું કોઈક આવે કે જેથી કરીને એમાં પ્રવૃત્ત થાય. એટલે કે એ જે રજોગુણમાં જે માણસ જીવતો હોય છે એ આવી અસંખ્ય એના મનમાં ઈચ્છા હોય છે અને ક્યારેય તૃપ્ત નથી થતી, એટલા માટે સારા વિચારોની સાથે સાથે થોડો ઢેડાય છે, આપણે ખસેડાઈ જાય છે, આપણે ખરાબ વિચારો બી એના મનમાં આવૃત થઈ જાય છે અને આવી રીતે એ બધા કર્મોથી પોતે બંધાઈ જાય છે. હવે આપણે જોઈએ 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ વિશે કહે છે, હે ભરતપુત્ર એમ જાણીને કે અજ્ઞાનથી, એટલે કે આમાં કોઈ જાતનું કોઈ જ્ઞાન હોતું જ નથી, આપણે ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. એટલે કે જેવી રીતે અજ્ઞાનમાં હોય છે તો એ મનુષ્યને પણ અલગ અલગ ટાઈપના બધા એવા મોહ જાગે છે. આ ગુણના પરિણામો પાગલપણ, આળસ તથા નિંદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. એટલે કે આમાં તો મોસ્ટલી લોકો નેગેટિવ કર્મ જ કરતા હોય છે. તો એના સંદર્ભમાં બી આપણે આ પિક્ચર જોઈ લઈએ કે આના મનમાં બી સારા વિચારો ને ખરાબ વિચારો તો આવે જ છે, પણ શું છે કોઈ જ્ઞાન જ નથી, એટલે કે સારા વિચારો તો સમજાય જ નહીં એને, એટલે કે એવી રીતે ખરાબ વિચારો મને જ આગળ વધારે છે. અને નોર્મલી શું હોય છે કે આપણે ખરાબ ચીજોને પહેલા અપનાવી લઈએ, ખરાબ હેબિટ આપણામાં જલ્દી આવી જાય, ખરાબ વિચારોમાં આગળ આપણે તરત પ્રવૃત્ત થઈ જઈએ, એટલે કે શું કામ તો કે ભાઈ આપણો અજ્ઞાનનો અભાવ છે. એટલે આ રીતે જે તમો ગુણમાં જીવતા હોય છે એ ખરાબ વિચારોમાં જ પ્રવૃત્ત થઈને એ રીતે પોતે એમાં કાર્યમાં પ્રવૃત્ત થાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ ત્રણેય જે સુખની આપણને ત્રણેય ગુણોની આપણા ઉપર કેવી અસર થાય છે એ આપણને સમજાવે છે સમરાઇઝ કરીને એક શ્લોકમાં. તો 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે. સુખથી શું કામે? કારણ કે જ્ઞાનથી છે, સારા ગુણમાં પ્રવૃત્ત થાય છે અને થોડી ઘણી એની ઈચ્છાઓ પર બી કાબુ મેળવેલો છે. રજોગુણ સકામ કર્મથી બંધ થાય છે, એટલે કંઈક ને કંઈક સારા કામની સાથે સાથે થોડા ઘણા ખરાબ કર્મ અથવા પાપ કર્મો બી કરે રાખે છે, જાણતા અજાણતા બી થઈ જાય છે તમારે અને એનાથી બંધાઈ જાય છે. અને તમોગુણ જે છે, તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને પ્રમાદથી બાંધે છે, એટલે કે એકદમ કોઈ અજ્ઞાનમાં અવસ્થામાં જ હોય છે અને એવી જ રીતે એ પોતાનું જીવન કાઢે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ જે ત્રણ ગુણો જે છે એ શું કોઈ બી મનુષ્યમાં એકલા સરખા માત્રામાં હોય શું? તો કે ના, એ સરખા માત્રામાં હોતા નથી. અને શું એ કોન્સ્ટન્ટ હોય છે કે એકવાર સત્વગુણ આવી ગયો તો શું આખી જીવન સત્વગુણ રહેવાનો છે? તો કે ના, એ બી નથી. આની વધઘટ બી ચાલ્યા કરે છે અને ટાઈમ ફ્રેમ બી શું વધઘટ ચાલ્યા કરે છે. એટલે કે સત્વગુણ માની લો 50% હોય તો 40 બી થઈ શકે, 60 બી થઈ શકે. 10 વર્ષ સુધી સત્વગુણમાં 60% જીવતો હોય તો હોઈ શકે પાછો એ 70-80% બીજા 20 વર્ષ થઈ શકે, અથવા તો રજોગુણમાં જીવતો હોય તો હોઈ શકે આગલા વર્ષોમાં રજોગુણ ઓછા બી થઈ શકે. એટલે કે ટાઈમ ફ્રેમ અને પર્સન્ટેજ બંને શું છે એમાં કન્ટિન્યુઅસલી હરીફાઈ ચાલે છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર કોઈ વાર સત્વગુણ રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. એટલે કે માની લો જેમ આપણે બે ત્રાજવા હોય, એક ત્રાજવામાં આપણે માની લો સત્વગુણ રાખીએ અને એક ત્રાજવામાં રજોગુણ અને તમોગુણ, તો આ સત્વગુણનું પલડું ત્યારે ભારી હોય છે જ્યારે રજોગુણ અને તમોગુણને પરાસ્ત કરે છે. એવી જ રીતે કોઈ વખત રજોગુણ સત્વગુણ અને તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. લાઈફના અલગ અલગ સ્ટેજ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે મનુષ્ય અલગ અલગ ગુણોના પ્રભાવ હેઠળ જીવે છે. વળી કોઈ વેળાએ તમોગુણ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. એટલે કે શું છે, બધાનું એકબીજાના પ્રત્યે ઓલું આપણે કહીએ ને કે બેલેન્સિંગ જે ચાલતું હોય
ક્યારેક આ પાવરફુલ હોય તો ક્યારેક આ પાવરફુલ હોય, ક્યારેક બે ઓછા પાવરફુલ હોય તો એક બહુ વધારે પાવરફુલ હોય. એવી રીતે કન્ટિન્યુઅસલી ચાલતું જ હોય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી રીતે સર્વોપરિતા માટે, એટલે કે કોણ આગળ કોણ પાછળ, એક જાતની કોમ્પિટિશન ચાલે છે ત્રણેય ગુણમાં, સતત સ્પર્ધા ચાલ્યા કરે છે, એટલે એક ટાઈપની ટગ ઓફ વાર ચાલે છે. હવે એ ટગ ઓફ વારમાં આપણે કન્ટિન્યુઅસલી ફસાયેલા હોય છે. તો જે રીતે આપણે પિક્ચર છે એ રીતે આપણે ત્રણ દોડા છે, આપણે માની લઈએ જેમ આપણે ક્યારેક ફરવા કરવા જઈએ પિકનિકમાં ને એમાં આપણે ટગ ઓફ વાર વાળી ગેમ રમીએ ને, વચ્ચે લાઈન દોરાયેલી હોય, એક જણ એક બાજુ ખેંચે, બીજા પક્ષવાળા બીજી બાજુ ખેંચે, તો અહીંયા તો બે નહીં પણ ત્રણ દોરડા છે આપણને એકબીજા પોતપોતાના તરફ ખેંચવા વાળા, કે ભાઈ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ તરફ આપણે એક તરફ બીજા તરફ આપણે ખેંચાતા જ રહીએ છીએ, અને કન્ટિન્યુઅસલી આવી એક આપણી અંદર ને અંદર ફાઇટિંગ ચાલતી હોય છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટેસ્ટ આપે છે, એટલે હવે આને આપણે પારખી કેવી રીતે શકીએ એ પણ બહુ જરૂરી છે આપણને. જેમ માની લો આપણને ક્યારેક તાવ આવ્યો હોય, આપણે ડોક્ટર પાસે જઈએ તો પેલા આપણને નોર્મલ ટેબ્લેટ આપે અને 4 દિવસનો ડોઝ આપે કે 4 દિવસનો ડોઝ લ્યો, મટી જાય તો સારું છે, નહીં તો પછી બ્લડ ટેસ્ટ કરાવવું પડશે આપણે. એટલે કે એ જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને શું છે કે ભાઈ આપણે કયા ગુણમાં જીવીએ છીએ એની ટેસ્ટ કરવા માટે આપણને આપે છે, કે ભાઈ આપણે પારખી શકીએ. આપણે પછી જયારે બ્લડ રિપોર્ટ આવે ત્યારે ડોક્ટર શું કે ભાઈ તમને આ બીમારી લાગે છે, હવે આપણે આ દવા ચેન્જ કરવી બધું કરવું પડશે. તો આપણે પણ તો જાણવું જોઈએ ને કે ભાઈ આપણે કયા ગુણમાં જીવીએ છીએ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 11મા શ્લોકમાં, જ્યારે શરીરના સર્વદ્વાર, આપણા શરીરના 9 દ્વાર છે, આપણે એ આગલા શ્લોક બધા અધ્યાયમાં બી આપણે જાણ્યું હતું, જ્ઞાનથી પ્રકાશિત, જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે. એટલે કે આપણે શું જોવું, શું સાંભળવું, ક્યાં આપણે ટાઈમ સ્પેન્ડ કરવો, શું બોલવું, આપણે કઈ જગ્યાએ આપણે જાવું અને કઈ જગ્યાએ આપણે રહેવું, આ બધી ચીજો આપણે જાણી લઈએ સરસ રીતે કે ભાઈ મારા માટે શું કામનું છે અને શું કેવી રીતે છે, ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. આજે એક્ઝામ્પલ લઈએ, આપણે માની લ્યો કે ભાઈ માની લો આપણે અત્યારે સવારના પોરમાં વહેલા ઉઠીને આપણે સરસ મજાના અત્યારે ભગવદ્ ગીતાના ક્લાસ કરીએ છીએ. કોઈ લોકો સરસ રીતે શ્લોકા પઠનમાં બી જોડાય છે આપણે, એટલે 6 વાગ્યાથી શ્લોકા પઠન આપણે ક્લાસ શરૂ થાય છે અને 5:30 આપણે શ્લોક પઠન શરૂ થઈ જાય છે. તો જે આપણે જે ગંભીર હોય, સિરિયસ હોય, કેટલા વાગે ઉઠતા હશે? મોડામાં મોડા 5 વાગે તો ઉઠતા જ હશે ને. અને જે થોડાક હજી ઓર હશે 4:30 4 વાગે બી ઉઠતા હશે કે નાહી ધોઈને પોતાની માળા બાળા બધું કરીને આ ક્લાસમાં બેસે. હવે આ સમયે કોઈ જેમ કે હમણાં શિયાળો આવશે ત્યારે શું કે ચાલો ને સુઈ જઈએ, હવે નથી જવું, પછી સાંભળશું, આવતો બેચ કરશું, આગલી મહિના કરશું, એવી રીતે કરશું. એટલે કે એવોઇડ કરે, ઇગ્નોર કરે માની લે. અને પ્રાયોરિટી કોને આપે? તો કે પોતાના શરીર સુખને આપે. તો શું છે, આપણે એ જ્ઞાનથી પ્રભુત નથી થયા, પણ આપણી પ્રાયોરિટીઓ ના મારા માટે આ જરૂરી છે, ગમે તે રીતે મારે એ એટેન્ડ કરવા છે. એટલે કે આપણે જ્ઞાનથી આપણે પ્રભાવિત થયેલા છે બધી રીતે. આપણે વહેલા ઉઠી જઈએ, સરસ રીતે આપણે શ્લોક પઠન સાંભળીએ, ક્લાસ એટેન્ડ કરીએ, જે કંઈ નોટ કરવાનું હોય આપણે નોટ કરીએ, અને એવી રીતે આપણે સરસ રીતે આપણો સવારનો દિવસ એવી રીતે શરૂ કરીએ. આવી રીતે આપણે પારખી શકીએ. આ ટેસ્ટ આપણે કોઈ પણ ચીજમાં આપણે અપનાવી શકીએ. માની લો ક્યારેક આપણે ઓફિસનું કોઈ કામ હોય અને એ જ ટાઈમ આપણે ક્લાસ થતો હોય કોઈ બીજા આપણે કોઈ એન્ટરટેનમેન્ટ કે એની કોઈકની ચીજની સાથે, આપણે તરત આપણા લિસ્ટમાં જોઈ લેવાનું કે ભાઈ મારી પ્રાયોરિટી શું છે લાઈફમાં, એન્ટરટેનમેન્ટ વધારે છે કે ભાઈ મારું ઓફિસનું કામ વધારે જરૂરી છે. પતી ગયું. એટલે કોઈ જાતના એક્સક્યુઝ કે બ્લેમ કરવાની બી જરૂર ના. આપણે જે ઓલા તરફ ખેંચાઈએ એન્ટરટેનમેન્ટ, તો અહીં આપણે ખોટું બોલવું પડે ને. કારણ કે આપણે એમ કે મારે એન્ટરટેનમેન્ટ કરવા જવું છે અને કામને એવોઇડ કરીએ તો આપણને પોતાને નુકસાન થવાનું છે, કાં બોસ આપણની વાત નથી સાંભળવાનું, એટલે કે ત્યાં ખોટું બોલવું પડે આપણે. તો આપણા પાપ કર્મ તો બંધાય જ ક્યાં ત્યાં. અને આપણે શું પછી સતોગુણી બદલે રજોગુણી થઈએ આપણે. પણ જો એવી રીતે ના વિચારીએ કે ભાઈ મારે અત્યારે મારું જે કર્મ છે એ મારે કર્મ સારા રીતે કરવું છે બસ, તો આપણે સરસ રીતે આપણે સતોગુણમાં જીવતા થયા. એટલે કે દરેકે દરેક નાની નાની ચીજમાં બી આ રીતે આપણે ટેસ્ટ આપણે પોતાની પારખી શકીએ છીએ અને ઓળખી શકીએ છીએ કે આપણે કયા ગુણમાં જીવીએ છીએ. હવે એવી જ રીતે રજોગુણનો આવે છે. એ ભરતશ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ, એટલે કે બહુ એક્સ્ટ્રા એફર્ટ આપવું પડે, ઘણી મહેનત કરવી પડે. માની લો EMI ચૂકવવો છે તો આપણે ઓવરટાઈમ જોબ કરવો પડે, આ કરવું પડે, તે કરવું પડે, એટલે ગહન ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. એટલે કે ક્યારેક ક્યારેક આપણને કોઈ જગ્યાએથી કોઈક એવો બેનિફિટ મળવાનો હોય તો ચાલ ને કરી લઈએ, આપણે લાલચ તરત લાગી જાય ને.
એટલે કે આ બધા જે ભગવાન શ્રી કૃષ્ણ કારણો બતાવે છે આપણા, કહી શકીએ કે રજોગુણની એક ટેસ્ટ છે. આપણે આવા બધા જો સિમ્ટમ્સ આપણામાં આવી જાય, જેમ આપણને શું છે, બીમાર થયા હોય તો અલગ અલગ સિમ્ટમ્સ હોય ને, બધા આ સિમ્ટમ્સ દેખાતા હોય અને બ્લડ ટેસ્ટ ની બધાનો રિપોર્ટ કરાવીએ, બંને મેચ થતા હોય તો ડોક્ટર એનું પર પરફેક્ટ ડાયગ્નોસિસ કરી શકે કે ભાઈ તમને આ જ બીમારી છે. તો આવી રીતે આપણી અંદર બી આ બધા સિમ્ટમ્સ આપણા અંદર દેખાતા હોય, આપણે સમજી લેવાનું આપણે રજોગુણી છીએ. માર્કેટમાં નવો મોબાઈલ નીકળો, આપણને કોઈ સંભળાવે, ઠીક છે સાંભળી લીધું, બરાબર છે, ના આકર્ષિત થઈએ કે ના કઈ બોલીએ, ના કઈ કરીએ, મારો મોબાઈલ છે ને સારો ચાલે છે. કોઈ આવે ને આપણને કહી બી જાય કે તમને આ સોંપતો નથી, બરાબર આમ છે તેમ છે, શું ફરક પડવાનો છે આપણને, મને ચાલે છે ને બસ. તો પછી એટલે કે આવી રીતે જો આપણે કરીએ તો આપણે સતોગુણ અને રજોગુણ કે કેવા કયા ગુણમાં આપણે જીવીએ છીએ પારખી શકીએ. હવે તમોગુણની પણ ટેસ્ટ આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. હે કુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, ડેફિનેટલી કોઈ જ્ઞાન હોતું નથી એટલે અંધકારમાં જ આપણે જીવીએ. જડતા એટલે કે રિજિડિટી, આમ જ થવું જોઈએ, મેં કીધું એટલે આમ થવું જોઈએ, મેં આમ કીધું તું ને તે આમ કેમ કર્યું, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. એટલે કે આવી રીતે જે આપણા બધા લક્ષણ હોય આપણે, તો કહી શકીએ કે આપણે તમોગુણમાં જીવીએ છીએ. બહુ જલ્દી ગુસ્સો આવી જવો, તડફડ બોલી નાખવું, કોઈનું માન અપમાન જોવાનું નહીં, મોટેરા નાનેરા કઈ જોવાનું નહીં, આ બધા તમોગુણના લક્ષણ છે. ઘણીવાર આપણને આજના યંગ જનરેશનમાં બધા ગુણ બહુ જોવા મળે છે આપણને, તો આપણે પારખી શકીએ આપણે કે ભાઈ આ તમોગુણી માણસ છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલી ગતિ બતાવે છે કે કયા ગુણોના પ્રભાવ હેઠળ આપણે કેવું જીવન જીવીએ, અને એ જીવનના અંતે જો આપણું મૃત્યુ થાય તો આપણો આગલો જન્મ કેવો થાય છે, એ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. તો 14મા શ્લોકમાં પેલા કહે છે, જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. એટલે કે ડેફિનેટલી હોઈ શકે જે સત્વગુણમાં જીવતો હોય, કદાચ સ્વર્ગલોકમાં ને બધા મજા આપણે સંપૂર્ણ મુક્તિ નથી મેળવી સ્વર્ગલોકમાં જઈને બી, કારણ કે જેવા એના પુણ્ય કર્મો ક્ષીણ થશે ફરીથી પાછું આવવું જ પડશે. પણ ડેફિનેટલી સત્વગુણમાં જો જીવતો હોય તો કદાચ એને ઉચ્ચતર લોકમાં એને મળે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 15મા શ્લોકમાં, રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે. એટલે કે આવી જ રીતે જન્મ મૃત્યુ ચરા વ્યાધિના ચક્કરમાં ફરીથી પાછો આવે છે. અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મગ્રહણ કરે છે. એટલે કે એકદમ કન્ફર્મ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહી દે છે કે મનુષ્ય જીવન તો મળવાનું જ નથી, જે તમોગુણમાં જીવો છે અને જેવા જેવા એને કર્મ કર્યા છે, જેવા જેવા કૃત્ય કર્યા છે, જેવા જેવા એને બધાના માટે વિચારધારા કરેલી છે, એ પ્રમાણે એને અલગ અલગ ટાઈપનું પશુ જીવન જ મળવાનું છે. 100% કે છે બોલો. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આપણા પોતાના ગુણ પારખવા આપણા માટે કેટલા જરૂરી છે. ચાલો મુક્તિ ન મળી શકે પણ એટલીસ્ટ પ્રયાસ તો આપણે કરી શકીએ કે વધારે ને વધારે સતોગુણમાં આપણે જીવીએ, કે જેથી કરીને કદાચ ઉચ્ચતર લોકમાં જઈએ અને જન્મો જન્માંતર પછી આપણને કદાચ મુક્તિ તરફ આપણે આગળ વધીએ. કારણ કે જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે, આપણી ભક્તિનો ક્યારેય નાશ નથી થવાનો. હોઈ શકે ઉચ્ચતર લોકમાંથી પછી આપણને ઓર પ્રગતિ થાય. એટલે કે આપણે કોશિશ કરવાનું છે વધારે ને વધારે સતોગુણમાં આપણને જીવવાની. પછી ભગવાન શ્રી કૃષ્ણ આ બધાને સમરાઇઝ કરીને કે છે, સત્વગુણી મનુષ્ય ક્રમશ એટલે કે આસ્તે આસ્તે, સ્લોલી, ગ્રેજ્યુઅલી ઉપર ઉચ્ચતર લોકોમાં જાય છે. એટલે કે હોઈ શકે કે એક દિવસ તો આપણને મુક્તિ મળશે જ, પણ જો કેવી રીતે, જ્યારે આપણે કન્ટિન્યુઅસલી સતોગુણમાં જીવવાની કોશિશ કરીએ તો. રજોગુણી માણસો પૃથ્વીલોકમાં રહે છે, એટલે કે એની કન્ફર્મ રિટર્ન ટિકિટ પાકી જ છે. આપણે જેમ ઘણી વાર શું છે, આપણે ક્યાંય બી જવું હોય મુસાફરી માટે તો આપણે રિટર્ન ટિકિટ બુક કરાવીને જઈએ છીએ ને હંમેશા. બે ફાયદા હોય છે આપણે, એક તો શું ટિકિટ થોડી સસ્તી મળે આપણને, અને બીજું શું કે ભાઈ ચાલો આવતી વખતે પછી કઈ એવો કઈ પ્રોબ્લેમ ન થાય ને, એટલે કે ટિકિટ કન્ફર્મ હોય ને, ટિકિટનો વાંધો ન હોય ને, હાથમાં ટિકિટ કન્ફર્મ છે ને, એટલે ચાલો આ ટાઈમે પાછા તો આવી જશું આપણે. એટલે કે આ લગે જો એ લોકો રજોગુણમાં જીવતા હોય છે એના માટે પણ આ રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે કે ભાઈ પૃથ્વી લોકમાં આવવાનું જ છે એને. અને જે ઘૃણાલોક તત્વગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું, એને મનુષ્ય જન્મ તો મળવાનો જ નથી આપણે. એટલે કે હોઈ શકે અસુરો કે દાનવ કે એવી રીતે કાંઈ બી આપણે, અથવા તો નીચલી યોનિમાં કેવી રીતે એ લોકો નરક લોકમાં જ જવાના છે. હવે આપણે વિચારવાનું છે કે આપણું જે જીવન રૂપી જે આપણી ફ્લાઇટ છે, આપણે જે ઉડાન ભરવાની છે, એને આપણે ઉચ્ચતર લોક તરફ આપણે ઉપર જવાનું છે કે પછી આપણા ફ્લાઇટને આપણે ક્રેશ કરાવવું છે આપણે, એ આપણા ઉપર છે.
પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે, જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી અને તે પરમેશ્વરને જાણી લે છે, એટલે કે આજે આપણે ગઈકાલના અધ્યાયમાં બી જાણ્યું તો એકદમ સ્પષ્ટ રીતે 13મા અધ્યાયમાં કે પરમાત્માનો રોલ જે આપણા હૃદયની અંદર જે છે, આત્મા અને પરમાત્મા તરીકે જેમનો વાસ છે, ઈસુ છે સાક્ષી તરીકે છે. પછી આપણને થોડી ઘણી અનુમતિ આપે છે જ્યારે આપણે આવી રીતે સત્વગુણમાં એમાં પ્રવૃત્ત થઈએ ત્યારે. એટલે કે એ કાંઈ કરતા નથી. આપણે ભગવાનને આપણે કોઈ રીતે ક્યારેય દોષ ન આપી શકીએ. પરમાત્માને ત્રિગુણી માયા જ બધું આપણને કરાવે છે. એના પ્રભાવ હેઠળ જ આપણે નિયંત્રણ હેઠળ આવી જઈએ છીએ અને આપણે કઠપુતલીની જેમ નાચ્યા કરીએ છીએ અને એ રીતે અલગ અલગ કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. કે જેવો આ 3 ગુણોથી પર છે. કોણ પર છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ આ 3 ગુણોના નિયંતા છે. એમના નિયંત્રણ હેઠળ આ ત્રિગુણી માયા કામ કરે છે. તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. એટલે કે જે લોકો આ બધું જ્ઞાન પ્રાપ્ત કરી લે છે કે જે કાંઈ પણ થાય છે ત્રિગુણી માયાના હેઠળ થાય છે બધું, અને ભગવાન વિશેનું જ્ઞાન જાણી લે છે કે ભગવાન આ ત્રિગુણી માયાના નિયંતા છે. એ પોતે કંઈ કરતા નથી, આપણે નથી કંઈ કરાવતા બી આપણને. અને આવી રીતે જે લોકો જાણી જાય છે એ ત્રિગુણોથી આપણે પર થવાના આગળ વધે છે. આપણે ગુણાતીત થવાની કોશિશ કરે છે અને એ રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. પછી હવે 21મા શ્લોકમાં અર્જુનને પૂછે છે, આપણા માટે બહુ અગત્યનો સવાલ છે, કારણ કે અલ્ટિમેટલી આપણે પણ આ ત્રિગુણી માયાને પાર કરવાની છે. એટલે 21મા શ્લોકમાં અર્જુન પૂછે છે, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય 3 ગુણોથી પર થયેલો છે, એટલે કે 3 ગુણોને ઓળંગી ગયો છે, ગુણાતીત થઈ ગયો છે, તેને કયા લક્ષણો વડે જાણી શકાય? એટલે કે એને આપણે કેવા કેવા એનું જીવનચર્યા હોય, કેવા કેવા એના મનમાં લક્ષણો બધા હોય કે જેનાથી આપણે પારખી શકીએ જે આવા ગુણાતીત વ્યક્તિ હોય. તેનું આચરણ કેવું હોય, એટલે કે એની જીવનશૈલી કેવી હોય, કેવી રીતે પોતે જીવતો હોય અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે. એટલે કે એ કેવી રીતે ગુણાતીત થયો, કેવી રીતે 3 ગુણોને પાર કરી શક્યો. આ પ્રશ્ન જે છે આપણા માટે સૌથી વધારે મહત્વનો છે, કેવી રીતે. કારણ કે આપણે જાણવું બહુ જરૂરી છે, તો જ આપણે આ ત્રિગુણી માયાના સકંજામાંથી, એટલે કે આપણે એના પ્રભાવ હેઠળ આપણે બહાર નીકળી શકીએ. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. પેલા 2 પ્રશ્નનો પેલા જ 1 શ્લોકમાં જવાબ આપે છે. પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ એ પણ સમજાવે છે કે કેવી રીતે ઓળંગી શકાય. તો પેલા જે પ્રશ્નનો જવાબ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ 22 થી લઈને 25મા શ્લોકમાં વર્ણવે છે કે એની જીવનશૈલી કેવી હોય છે અને કેવું જીવન જીવે છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ એટલે જ્ઞાન, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી કે તે ન હોય ત્યારે તેમની આકાંક્ષા કરતો નથી. એટલે કે આપણે જાણી ગયા છે કે મનમાં ઈચ્છા તો જાગવાની જ છે, સાગરના મોજાની જેમ બધી ઈચ્છા આવવાની છે આપણે. એટલે કે પ્રકાશ એટલે કે માની લો આપણે કોઈ જ્ઞાનમાં આપણે હોઈએ, આસક્તિ એટલે કોઈ ચીજમાં આપણને એટ્રેક્શન, કોઈ ચીજમાં આપણને વધારે લાગણી જોડાણી, અને મોહ એટલે કે કોઈ ચીજમાં આપણે મોહિત થયા. આ બધી ચીજ જ્યારે હોય ત્યારે એનાથી ઘૃણા કરતો નથી અને ન હોય ત્યારે એની આકાંક્ષા બી કરતો નથી. પેલો ગુણ આપણે એ ન્યુટ્રલ રહે છે. કેવી રીતે ન્યુટ્રલ રહે છે? કે જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને. હવે ઘૃણા બી કરતો નથી અને આકાંક્ષા બી રાખતો નથી, કારણ કે એને સમજાઈ ગયું છે, જ્ઞાન મેળવી ગયું છે પૂરેપૂરું કે આ પ્રક્રિયા તો કન્ટિન્યુઅસલી ત્રિગુણી માયાની ચાલવાની જ છે. તમને એટ્રેક્ટને મોહિત કરવાના જ છે, તમને આકર્ષિત કરવાના જ છે. થાવું ન થાવું તમારા ઉપર છે. આજે માની લો કોઈ આપણને ઘરે આપણને આમંત્રણ આપીને બહુ બોલાવતું હોય. હવે માની લો આપણે આમંત્રણ આપણે 2-3 વાર આપણે એને ટાળી દઈએ આપણે, અથવા એને એવોઇડ કરીએ, ઇગ્નોર કરીએ આપણે, અને આપણે ન જઈએ આમંત્રણ, પછી આપણને વધારે આમંત્રણ આપવાનો છે? નથી આપવાનો ને આપણને. પછી પોતે બી શાંત પડી જાય કે નહીં? તો આવા બધા મોહ અને આકર્ષણો આપણી પ્રત્યે આવવાના જ છે આપણે, પણ આપણે એને સાઈડ કરતા જઈએ, આમ આપણે ફેલાવતું બાજુમાંથી નીકાળી દઈએ આપણને, તો એ કેટલી વાર સુધી આપણને કરશે બધું. એટલે કે જેને પાસે આ જ્ઞાન જે છે આ બધી જાણી ગયો છે કે બધી ભૌતિક પ્રતિક્રિયાઓ છે અને એના પ્રત્યે નિશ્ચલ અને અવિચલિત રહે છે અને કેવળ ગુણ જ ક્રિયાશીલ રહે છે તેમ જાણીને બધું ચીજે પોતે જાણી ગયો છે. તટસ્થ તથા ગુણાતીત રહે છે. તટસ્થ એટલે કે મક્કમ રહે છે. કમ વોટ મે, ગમે તેવા આકર્ષણ આવે, ગમે તેવા એને મોહ આવે, પણ એની સામે તટસ્થ રહીએ છે. ના,
મારે નવો મોબાઈલ લેવો જ નથી, મારે નવા કપડા અત્યારે જરૂરત જ નથી, મારો આખો ઓર્ડર ભરેલો જ છે, નવી ગાડીની મારે શું જરૂર છે, નારી સારી ચાલે જ છે ને મારે, બસ. એટલે કે તટસ્થ તથા ગુણાતીત રહે છે. એટલે કે એ ગુણોને પણ છે ને એવોઇડ કરે છે. ઇવન કોઈ ઓર સારી ચીજ બી એને આવીને કે ને તો ક્યારેક એ પણ કે ના ભાઈ એનાથી પણ તો આપણે મોહ આવ્યો ને, તો એમાંથી શું કામ મોહિત થાવ. એટલે કે ગુણાતીત રહે છે. જે પોતાની અંદર સ્થિત હોય છે તો તે સુખ તથા દુઃખને સમાન માને છે. એટલે કે આત્મસ્થિત હોય છે. જે માટીનો ઢગલો પથ્થર તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જુએ છે. હવે તમે કહેશો કે આ કેવી રીતે થઈ શકે કે ભાઈ માટીનો ઢગલો, પથ્થર ઢેપલા અને બધા એવા સોનાની લગડી એક બાજુ પડે, બધાને સમાન દ્રષ્ટિથી જોવાનું છે? તો હા, આમાં પણ શું છે એનું બહુ ઊંડું જ્ઞાન છે. આપણે કેવી રીતે છે આપણે જોઈએ કે માની લો એક આપણે સોનાની ખાણ છે, આપણને ખબર પડી ગઈ કે આમાંથી સોનું મળવાનું છે આપણને. હવે માણસને ખબર પડી ગઈ એટલે શું કરે, પેલા એ આખા ઉપરથી માટી બાટી ખોદી અને બધો એ માટીનો એક મોટો ઢગલો કરે, પછી ઊંડા ખાડા ને બધું થાય, પછી એમાંથી મોટા મોટા પથ્થર ને બધું નીકળે, એ પથ્થર બીનો ઢગલો ત્યાં કરે, અને પછી એમાંથી અંદર ઓર ખોદે એટલે પછી એને સોનાની ઢગલી એટલે ઇમ્પ્યોર ફોર્મમાં મળે. પછી માની લો એને પ્યોર કરાવીને પાછી એને એકદમ 24 કેરેટના સોનાની તરીકે રાખ્યું. અને બીજાને એક ગુણાતીત માણસ છે એને વ્યક્તિને આવીને કે આ જો માટીનો ઢગલો છે, આ પથ્થરનો ઢગલો છે, અને આ સોનાની લગડી છે. હવે ગુણાતીત માણસ શું જોવાનો છે? એને સમાન દ્રષ્ટિથી જોવાનો છે. શું કામ સમાન દ્રષ્ટિથી? કે ભાઈ માટીનો જે ઢગલો છે ક્યાંથી આવ્યો તારે? ધરતીમાંથી જ આવ્યો ને. પથરા ને બધા ક્યાંથી નીકળ્યા? ધરતીમાંથી જ નીકળ્યા ને. અને જે સોનાની લગડી પણ તને ક્યાંથી મળી? ધરતીમાંથી જ મળી ને, પૃથ્વીમાંથી જ મળી ને. અને પૃથ્વી કોણે બનાવી છે? તો કે પરમાત્મા એને બનાવેલી છે. એટલે કે બધું એનું જ તો છે, બધા ચીજના એ જ તો માલિક છે. તે શું સોનાની લગડી કાઢી તો તું શું એનો માલિક થઈને બેઠો? એટલે કે આવી રીતે બધી ચીજને સમાન દ્રષ્ટિથી જોવે છે. બધામાં એને પરમેશ્વરનો વાસ દેખાય છે, જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. શું કામે? તો કે ભાઈ અમારા કર્મની ગતિ છે, કંઈક ને કંઈક એવા કર્મ કર્યા છે, પ્રતિકૂળ સિચ્યુએશન આવી છે, એ પણ પાસ થઈ જશે, અને અનુકૂળ સિચ્યુએશન બી આવશે. અનુકૂળ આવે તો પણ એ ભગવાનની કૃપા સમજે છે, જે ધીર છે. એટલે કે આવી રીતે એકદમ પેશન્સ રાખે છે, ધૈર્ય રાખે છે, અને પ્રશંસા તથા બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે. કોઈ આવીને એની પ્રશંસા કરી જાય તો એ શું ફરક પડે છે કે ભાઈ ભગવાનની કૃપા છે, ઓકે, એમના થકી જ મને આ જ્ઞાન મળ્યું છે, એમના થકી જ આ બધું થાય છે. કોઈ બદનામી કરે, ઠીક છે ભાઈ, ઓકે, મારી ભૂલ થઈ, વિનમ્ર થઈને ભાવે સ્વીકારી લેવાની, બસ. માન તથા અપમાન, ઓકે, શું ફરક પડવાનું છે? અંતે અલ્ટિમેટલી એની અંદર બી તો સામેવાળાના અંદરમાં બી તો આત્માનો વાસ જ જોવે છે. એટલે કે એકદમ ન્યુટ્રલ ભાવે, કારણ કે એનું જે શરીર જે છે એ શબ્દો દ્વારા આપણને માન અપમાન જ જેવું લાગે છે. આપણે એ શબ્દોને જ તો ગણકારીએ નહીં તો આપણા માટે માન અપમાન જેવું શું છે? તો પછી જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર રાખે છે. આપણે આગલા બી જોઈ ગયા હતા કે ભાઈ શત્રુ આના માટે નથી હોતો, પણ સામેવાળો કોઈ એવી રીતે સમજતો હોય તો જ્યારે પણ એને કોઈ સામેવાળા તરફ આવી રીતે વ્યવહાર કરવાનો આવે છે, એ શત્રુ અને મિત્ર ભલે સામેવાળો અને શત્રુ માનતો હોય પણ એ બધા વચ્ચે એકદમ સમાન વ્યવહાર રાખે છે, જે સાચું અને ન્યુટ્રલ હોય એ પ્રમાણે જ રહે છે. અને જેણે સર્વ દુર્વય કાર્યનો પરિત્યાગ કરી દીધો છે. એટલે કે અહીંયા કર્મ છોડ્યા નથી, પણ કાર્યનો પરિત્યાગ એટલે કે શું? કે ભાઈ પોતે મનથી અને આકર્ષિત થઈને, મોહિત થઈને કોઈ કાર્ય નથી કરતો, ફળ મેળવવાની ઈચ્છાથી કાર્ય નથી કરતો, ઉલટાનું જે ફળ મળી ભગવાનને અર્પિત કરે છે, એવા ભાવથી એને કર્મ કરે છે. એટલે કે આને કહેવાય કર્મનો પરિત્યાગ. તો આ રીતે બધા 9 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. એટલે કે ગુણાતીત વ્યક્તિની પરિભાષા આપણને બતાવે છે આ બધા 9 ગુણો સમજાવીને, કે એની જીવનશૈલી આવી ટાઈપની હોય છે કે જેથી કરીને આવા માણસોને આપણે આવી રીતે ઓળખી શકીએ કે કેવા ગુણાતીત છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે અર્જુનના ત્રીજા પ્રશ્નનો, કે ભાઈ ગુણાતીત કેવી રીતે થઈ શકે અથવા ગુણોને કેવી રીતે ઓળંગી શકે. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 26મા શ્લોકમાં, જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર ક્યારે મિસ નથી કરતો, મારી અવિચલ ભક્તિમાં પરોવાયેલો રહે છે. એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરે છે, ભગવાનનું નામ જપે છે, ભગવાનને પોતાની અંદર ચિંતનમાં રાખે છે. એની મોમેન્ટ આપણે કહી શકીએ, દરેકે દરેક ક્ષણમાં, અને ક્યારેય કોઈ પોતાનો જે નિયમ લીધેલો હોય એમાં પણ એ ચૂકતો નથી. આપણે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે.
કેટલું સરસ મજાનું સોલ્યુશન આપ્યું છે ભગવાન શ્રી કૃષ્ણે ત્રિગુણી માયાને પાર કરવાનું. ભગવાનમાં શરણમાં જાઓ, ભગવાનની ભક્તિમાં પરોવાઓ તો તમે તરત ને તરત એકદમ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપણને મળે છે. જેમ આપણને કહીએ ને આજકાલની તારીખમાં મેગી કે છે ને કે 2 મિનિટ નૂડલ્સ, તમારે જેવું તમે એની અંદર નાખો 2 મિનિટની બોઇલ કરો તરત કે મેગી બની જાય એવી રીતે. તો એવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જે લોકો આવી રીતે શરણાગતિ લે છે અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે કન્ટિન્યુઅસલી, એ લોકો તરત જ ઇન્સ્ટન્ટલી ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. હવે તમે કહેશો કે આટલું શું સહેલું છે? જી હા, સહેલું છે. આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો એક તાળું છે. આપણે હવે તાળાનું શું છે, જેની પાસે ચાવી હોય એની પાસે જો આપણે જઈએ અને ચાવી લઈને આવીએ તો તરત તાળું ખુલી જાય કે નહીં? પણ આપણને ખબર જ ન હોય કે કોની પાસે તાળાની ચાવી છે ને આપણે આમ તેમ ફેરે રાખીએ તો એ તાળું ક્યારેક ખુલવાનું છે? આપણે નથી ખુલવાનું નહીં તાળું. અથવા તો માની લો કોઈ બીજા કોઈ ઉપચાર કરીએ તો પણ કેટલી આપણે એના માટે મહેનત કરવી પડે. પણ જેની પાસે ચાવી હોય એ આપણને ખબર હોય એની પાસે આપણે તરત ગયા, તરત એ આપણને ચાવી આપે કે તરત રીતે આપણે તાળું ખોલી લઈએ. તો અહીંયા તો આપણને ખબર છે ને કે ત્રિગુણી માયા કોના નિયંત્રણ હેઠળ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ છે. એટલે કે એ આ 3 જે તાળા જે છે એ તાળાની ચાવી કોની પાસે છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ છે ને. હવે એની પાસે જો આપણે જઈએ અને એ જે આપણને કહે છે કે મારી ભક્તિ કરે તો તરત ને તરત એને ત્રિગુણી માયામાંથી એને બહાર કાઢી લઉં છું, એટલે કે ગુણોને પાર કરી જાય છે. એટલે કે આપણા વતી ભગવાન શ્રી કૃષ્ણ તાળું તરત ખોલી દે છે, બોલો, અને ત્રિગુણી માયામાંથી આપણને બહાર કાઢી દે છે. એટલે કે ગુણાતીત થઈ જઈએ છીએ આપણે, ત્રિગુણી માયાને આપણે ઓળંગી જઈએ છીએ અને ભગવાનના ધામ સુધી પહોંચી જઈએ છીએ. એટલા જ માટે કહે છે અને એ રીતે તે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. એટલે કે ભગવાનના ધામ સુધી ઓલમોસ્ટ આપણે પહોંચી શકીએ જો આવી રીતે આપણે ભગવાનની શરણાગતિ લઈએ અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો આ ત્રિગુણી માયા એમાંથી બહાર કાઢીને તરત ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ધામમાં લઈ જાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. અહીંયાનું સરસ મજાનું સોલ્યુશન બતાવે છે. હવે પછી 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું. એટલે કે જે નિરાકાર જ્યોતિ પ્રકાશ એનર્જી રૂપમાં જે છે એનો આશ્રય કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે આ એક શક્તિ છે. માની લીધું આ શક્તિ છે જ અને અવિનાશી શક્તિ છે, પણ શક્તિની પાછળ એક શક્તિમાન છે. અને શક્તિમાન કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે જ કે છે બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય અવિનાશી તથા શાશ્વત છે, પરમાનન્ટ છે અને ક્યારેય વિનાશ ન થાય એવા છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. એટલે કે ડેફિનેટલી જો ત્યાં સુધી આપણે પહોંચી ગયા તો એકદમ અલ્ટિમેટ ચરમ સુખ, એટલે કે શું, એકદમ અલ્ટિમેટમ આપણને સુખ મળી જાય, કારણ કે ફરીથી પછી આપણે આ મૃત્યુ લોકમાં આવવાનું રહેશે નહીં. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. આમ આપણો અહીંયા 14મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જો આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કમલ પ્રભુજી, કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી, પ્રશ્ન નથી પણ આ વખતે હા અધ્યાય સમજવાની બહુ મજા આવી. તમે બહુ સરસ એક્ઝામ્પલ આપીને સરળ કરી દીધું. ધન્યવાદ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાનની કૃપા. પ્રભુજી એક સ્પષ્ટતા ફરી વાર કરો કે મેં બરોબર સાંભળ્યું નહોતું કે આત્માની અંદર બ્રહ્માનો વાસ 14% હોય છે એવું કહ્યું ને, એ ટકાવારી જરા સમજાવો. શું આત્માની અંદર બ્રહ્મા 14% રોલ ભજવે છે એવું કીધું. બ્રહ્મા આપે શરૂઆતમાં જયારે શરૂ કરી ના, એ જે સ્ટાર્ટિંગમાં મારે ખ્યાલ તમે ત્યારે જ જોઈન થયા કદાચ. હા, એટલે લીપ્તિ માતાજીનો પ્રશ્ન હતો કે આત્મા અને પરમાત્મા શું, હા બરાબર, કે આત્મા અને પરમાત્મા શું અલગ છે? તો મેં કીધું કે હા, બંને અલગ છે. આપણે જે કહીએ ને ભગવાનમાંથી પરમાત્માથી જ આત્માનો અંશ છે આપણે, તો આપણા કહી શકીએ કે જે જીવાત્મા જે છે ટોટલ ભગવાનમાં 64 ગુણ છે અને 64 ગુણમાંથી આપણે જે ઇન્ડિવિજ્યુઅલ આત્મા જે છે એમાં લગભગ 80% એટલે કે 50 ગુણ આપણામાં હોય છે. આપણે પછી આવે છે બ્રહ્માજીમાં લગભગ 55 ગુણ છે. જે ભગવાન શ્રી કૃષ્ણ પાસે 64 ગુણ છે એમાંથી 50 આપણામાં હોઈ શકે, 55 બ્રહ્માજીમાં છે. પછી આવે છે તમારે વિષ્ણુ અને શિવજી,
કે જેમાં 60 ગુણો જેટલો રહેલો છે અને 4 ગુણો એવા છે જે ખાલી ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ છે. એ રીતે છે આપણે જયારે લેવલ 3 લઈએ છીએ ને એમાં આ ચીજ આપણે ક્લિયર કરીએ છીએ. એટલે બેઝિક પ્રશ્ન એ હતો દીપ્તિ માતાજીનો કે પરમાત્મા અને આત્મા અલગ છે કે, તો એ જે આપણે કાલનો અધ્યાય જે પુરુષોત્તમ યોગ લેશું ને એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સરસ રીતે આપણને સમજાવે છે કે પરમાત્માની ડેફિનેશન ને વ્યાખ્યા આપે છે ને આત્માથી જુદા કેવી રીતે છે એ પણ આપણને કહે છે. ધન્યવાદ પ્રભુજી. ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે કાલે ફરીથી મળશું. કાલનો બહુ સરસ અધ્યાય છે, 15મો અધ્યાય છે, બહુ નાનો અધ્યાય બી છે, ફક્ત 20 શ્લોક છે, પુરુષોત્તમ યોગ, અને ઘણા લોકોનો માનીતો અધ્યાય બી હોય છે આપણે. ચાલો, હરે કૃષ્ણ સર્વે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. કૃષ્ણ